हाय फ्रेंड्स, હું ભાવના રાઠોડ મારી ચેનલમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ચીકુ મિલ્કશેક। આ ચીકુ મિલ્કશેક સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે। અત્યારે ઉનાળામાં ચીકુ વધારે મળતા હોય છે, તો આવી રીતે મિલ્કશેક બનાવીને લઈ શકીએ છીએ આપણે। જો તમારે પણ આ રેસીપીને ટ્રાય કરવી હોય તો જોઈ લો આ રેસીપીને। તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું। તો હવે બનાવી લઈશું। અહીંયા મેં 4 નંગ ચીકુ લીધા છે, સારી રીતે ધોઈ લીધા છે। 250 ગ્રામ દૂધ લીધું છે। સ્વાદ પ્રમાણે ખાંડ લઈશું અને ડ્રાય ફ્રૂટ્સ લીધા છે। હવે ચીકુને આ રીતે છાલ ઉતારી લેવાની છે। આ રીતે બધા જ ચીકુની છાલ ઉતારી લઈશું અને હવે કટિંગ કરી લેવાના છે ચીકુને। જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે। તો આ રીતે બધા જ ચીકુને કટિંગ કરી લેવાના છે। હવે મિક્સરના જારમાં ઉમેરી લઈશું અને ક્રશ કરી લઈશું। ચીકુનો મિલ્કશેક બનાવી લઈશું। હવે ખાંડ ઉમેરીશું, અડધું દૂધ પહેલા ઉમેરીશું, થોડું ક્રશ કરી ફરીથી બીજું દૂધ ઉમેરીશું। હવે જ્યુસ બનાવી લઈશું। તો તૈયાર છે આપણું મિલ્કશેક। હવે સર્વ કરી લઈશું। આ ચીકુનું મિલ્કશેક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। જો બાળકો ચીકુ ના ખાતા હોય તો આ રીતે જ્યુસ બનાવીને પણ આપી શકાય છે। થોડા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું। હવે ઉપરથી આઈસ્ક્રીમને સેટ કરી લઈશું। આ રીતે આ મિલ્કશેક ચીકુનો બનાવીએ તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તો હવે ઉપરથી ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું। મેં અહીંયા બદામ જ લીધી છે, તમારે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ લેવા હોય તો લઈ શકો છો, તમારા મનપસંદ। તો છે ને એકદમ સહેલી રીત આ ચીકુનો મિલ્કશેક બનાવવાની। તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આ મિલ્કશેક અને મને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો આ મિલ્કશેક। તો ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। તો આજે બસ આટલું જ। હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।